દેશની પ્રથમ ખાનગી ટ્રેન તેજસનો આજે વડોદરા રેલવે સ્ટેશન ખાતે વિરોધ કરાતા મજદૂર સંગઠનોના આંદોલનકારીઓની પોલીસે અટકાયત કરી હતી। આજે સવારે રાજ્યના મુખ્યમંत्री વિજય રૂપાણીએ દેશની સૌપ્રથમ ખાનગી ટ્રેન તેજસને લીલી झंडी આપી હતી। अच्छा है ट्रेन, बहुत ही अच्छा है। फैसिलिटी कैसी है? बहुत ही सही फैसिलिटी। कैसा लगा आपको दूसरी ट्रेन की तरह? हाँ, यह थोड़ा डिफरेंट है, कंफर्टेबल भी है, कंफर्टेबल भी है ट्रेन, और ओवरऑल एक्सपीरियंस भी मेरा बहुत अच्छा रहा। और बाकी सारी चीज़ें जैसे ये ऑटोमेटिक डोर्स है, ये वो क्लीननेस भी अच्छा है ट्रेन का, तो ओवरऑल इट वाज नाइस एक्सपीरियंस। खाना भी बहुत सही था, स्पेशली गुजराती के लिए वो ब्रेकफास्ट में फाफड़ा और जलेबी और सब था। तो फेयर ज़्यादा ऐसा नहीं, फेयर कंपेरेटिवली शताब्दी का और तेजस का सेम है। જો કે બીજી તરફ વિવિધ રેલવે મજદૂર સંગઠનોએ રેલવેના ખાનગીકરણનો વિરોધ દર્શાવ્યો હતો। સવારે વડોદરા રેલવે પ્લેટફોર્મ પર વેસ્ટર્ન રેલવે મજદૂર સંગઠન તથા ઇન્ટોક સહિતના સંગઠનો દ્વારા રેલવે પ્લેટફોર્મ ખાતે ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું। જો કે તેજસ ટ્રેન વડોદરા આવે તે પૂર્વે રેલવે પોલીસ હરકતમાં આવી હતી અને વિરોધ કરી રહેલા લોકોની અટકાયત કરી હતી। અમે ગાંધી ચીડિયા માર્ગે વિરોધ કરી રહ્યા છે। જબરજસ્તી આપની સામે મારું ગિરેબાન પકડીને મને ધક્કો મારીને અંદર લઈ આવ્યા। परमिशन નથી લીધી, પરમિશન નથી લીધી, બધી લીધી, ડીઆર ને બધું કીધું। વિરોધ તમે દર્શાવી રહ્યા હતા। તેજસ એક્સપ્રેસ દેશમાં એક નવીનીકરણ થયાનો વિરોધ કેમ? દેશમાં નિજીકરણ, હા, નવીનીકરણનો વિરોધ કેમ કરી રહ્યા છો? કેમ કે 3 ગણું ભાડું લેવામાં આવશે। રેલવે એમ્પ્લોય સારું કામ કરે છે તે છતાં सर क्या कार्यक्रम रखा गया था? हमारा तेजस ट्रेन जो प्राइवेट दौड़ा रहे हैं उसका विरोध है, इसलिए हमारी वेस्टर्न रेलवे एम्प्लॉयज यूनियन ने आज कार्यक्रम रखा।